હેલો વિદ્યાર્થી મિત્રો, હું જયદીપસર સર્વ વિદ્યાર્થીઓ ઓનલાઈન એજ્યુકેશનની અંદર સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 સિલેબસ વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર 13 વૃષ્ણિક અને ઘનફળ વિશે સમજવાનું છે. જો વિદ્યાર્થી મિત્રો આગળના જે વિડીયો છે એ ખાસ જોજો. જો આગળના વિડીયો તમને કમ્પ્લીટ ન હોય તો પહેલાં તે કમ્પ્લીટ કરજો, પહેલાં તે ક્લિયર કરજો. જો આગળના વિડીયો કમ્પ્લીટ કરશે તો અને તો જ તમને પાછળના વિડીયોમાં અથવા તો અત્યારના હાલના વિડીયોમાં ખબર પડશે. બીજા નંબરની વસ્તુ, ચેપ્ટર માટે ઇમ્પોર્ટન્ટ અગત્યની વસ્તુ ખૂબ જ સારામાં સારી હોય તો સૂત્ર છે, ખાસ સૂત્રો છે, તમે નોટ કરીને યાદ રાખો કે કયું સૂત્ર ક્યારે એપ્લાય કરવામાં આવે છે. જો એક વસ્તુનો ખ્યાલ આવી ગયો ને કે કયું સૂત્ર ક્યારે આપણે મૂકવું જોઈએ તો દાખલાની અંદરની ડિફિકલ્ટી ક્વેરી છે એ 50% આપણા માટે સહેલી થઈ જશે, હળવી પડી જશે. દાખલો આપણા માટે ઘણો મોટો સહેલો થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો પહેલાં તમે સૂત્ર ક્લિયર કરો. અહીંયા આપણી પાસે એક ક્વેશ્ચન છે, ખૂબ જ સહેલો અને સરસ મજાનો ક્વેશ્ચન છે. ક્વેશ્ચનની અંદર એવું છે કે ઘરમાં એક કાચનું ગ્રીન હાઉસ બનાવેલું છે. કાચનું એક ગ્રીન હાઉસ બનાવેલું છે, તેને ટેપથી જોડેલ છે. કાચને બધાય છે ને ટેપથી જોડેલ છે. આ રીતના ગ્રીન હાઉસ છે. અને આ બધી ધાર છે કાચ રાખવાનું છે. આ કાચનું ગ્રીન હાઉસ છે, એકથી બધા કાચને જોડેલા છે, બધા કાચને જોડેલા છે. હવે તમને આ જે ગ્રીન હાઉસ છે ને એની માપ સાઈઝ આપી છે કે એની લંબાઈ કેટલી છે, પહોળાઈ કેટલી છે અને ઊંચાઈ કેટલી છે. તો તમે જોશો તો ખ્યાલ આવશે કે તમને 30 સેમી લાંબુ આપેલું છે. ગ્રીન હાઉસ છે તે ગ્રીનની લંબાઈ એટલે કે બરાબર તમને આપેલું છે 30 સેમી. બીજું એની પહોળાઈ આપેલી છે 25 સેમી એટલે b બરાબર 25 સેમી. તેની ઊંચાઈ હાઈટ આપેલી છે 25 સેમી, h બરાબર 25 સેમી. જે દાખલાની મેઇન અગત્યની જરૂરિયાત છે તે વસ્તુ આપણને ખબર પડી ગઈ: લંબાઈ, ઊંચાઈ અને પહોળાઈ. તમારે કાચ કેટલું ક્ષેત્રફળ વપરાયેલ કાચનું કુલ ક્ષેત્રફળ પ્રમાણે શોધવાનું છે. જે કાચ વાપર્યો છે કુલ કેટલો કાચ વપરાવાનો છે, એનું ક્ષેત્રફળ કેટલું છે તે આપણે શોધવાનું છે. બહુ સહેલો દાખલો છે, સરસ મજાનો દાખલો છે. હવે ક્ષેત્રફળ શોધવા માટે એટલે કે આપણી પાસે જે પદાર્થ છે ને તે લંબઘન પદાર્થ છે, એટલે આપણે લંબઘનનું પૃષ્ઠફળ બરાબર સૂત્ર છે 2 ગુણ્યા LB plus BH plus HL. બધી બાજુનો આપણે ક્ષેત્રફળ મળી જાય, બરોબર છે. એટલે લંબઘનના પૃષ્ઠફળનું સૂત્ર 2 ગુણ્યા લંબાઈ ગુણ્યા પહોળાઈ, પહોળાઈ ગુણ્યા ઊંચાઈ અને ઊંચાઈ ગુણ્યા લંબાઈ. આટલી વસ્તુ બધી કિંમત આની અંદર જે આવે છે બધી કિંમત આપણને અહીં રાખવામાં આવેલી છે. હવે બધી કિંમત એની અંદર એડ કરીએ. 2 ગુણ્યા લંબાઈ છે 30, પહોળાઈ છે 25, પહોળાઈ છે 25, ઊંચાઈ છે 25, ઊંચાઈ છે 25, લંબાઈ છે 30. હવે આપણે ગુણાકાર કરીએ. 25 ગુણ્યા 30 એટલે 25 તેરી 75 અને 30 નું બીજું 25 ગુણ્યા 25 એટલે 625.
25 ગુણ્યા 30 કરશો એટલે 750. હવે તમે જોશો તો ખ્યાલ આવશે બધાનો આપણે સરવાળો કરવાનો છે. બધાનો આપણે સરવાળો કરવાનો છે. એટલે 750 વત્તા 750 એટલે 7 ના 7 14 14 અને બીજા 50 ને 50 100 એટલે કુલ 1500 વત્તા 600 ને 2 એમના 1500 વત્તા પેલા 600 કરીએ 1500 ને 600 2125 એમના એમ 2 છે 2125 સાથે ગુણાયેલા છે આપણે આનો સાથે ગુણાકાર કરીએ તો 2 2 4 2 25 ગુણ 50 4250 સેન્ટીમીટર સ્ક્વેર. અહીંયા આપણે જે ગ્રીન હાઉસ લીધું છે એ ગ્રીન હાઉસની પરિસ્થિતિ અહીંયા આપણે જે ગ્રીન હાઉસ લીધું છે તે ગ્રીન હાઉસ બનાવવા માટે જે કાચ વપરાય છે કુલ કાચ તે કાચનું ક્ષેત્રફળ 4250 સેન્ટીમીટર સ્ક્વેર જેટલું છે. પ્રશ્ન એક બીજો પણ આપણી પાસે છે આની અંદર કે જે આપણે કાચને જોડવા માટે સેલો ટેપ વાપરેલી છે. કાચને જોડવા માટે જે આપણે સેલો ટેપ વાપરેલી છે તે સેલો ટેપ છે એનું માપ કેટલું છે? બરોબર, કાચને જોડવા માટે આપણે જે ટેપ યુઝ કરીએ છીએ ટેપનું માપ કેટલું હશે? તો ઓબ્વિયસલી આ જે છે એની પરિમિતિ જેટલું હશે ને બોર્ડર જેટલું. તો જોઈએ અહીંયા આપણી સામે બે એક આ લંબચોરસ છે એક સામેનું લંબચોરસ છે. તો બે લંબચોરસની પરિમિતિ કઈ? સામે બે આ લંબચોરસની પરિમિતિ કઈ? નીચે આ લંબચોરસની પરિમિતિ. તો આપણે અહીં બોર્ડરની પરિમિતિ શોધવા માટેનું સૂત્ર વાપરશું. તો આ જે કાચનું આખું ગ્રીન હાઉસ બનાવવામાં આવે છે તો એને જોડવા માટે જે ટેપ વપરાય છે એ ટેપની માપ કેટલું હશે? એ ટેપની લંબાઈ શોધવા માટે ટેપ ક્યાં ક્યાં યુઝ થાય છે? આ બધી બોર્ડર બધી બોર્ડરમાં માપ લઈએ. લંબાઈ કેટલી છે? 1 2 આ 3 ને 4 લંબાઈ છે. એટલે કુલ વપરાયેલ ટેપ બરાબર તો કે 4 લંબાઈ છે 1 ના 4 પહોળાઈ છે અને 4 ઊંચાઈ એટલે કે h પણ છે. જો 4 ઊંચાઈ 1 2 3 4 પહોળાઈ 1 2 3 ને 4 તો ટોટલ 4 પહોળાઈ છે. બધામાંથી 4 પહોળાઈ કાઢી લો તો ab પ્લસ h. અહીંયા આપણે a ની કિંમત ખબર છે 30 છે, b ની કિંમત ખબર છે 25 છે, h ની કિંમત પણ 25 છે. એટલે 25 વત્તા 25 50 50 ને 30 80 8 4 32 એટલે જવાબ આવે છે 320 સેમી જેટલી આપણે અહીંયા ટેપ વાપરશું. જે કાચ છે એને